હળવું ફૂલ હાસ્ય. ભેંસના પાડા અને રસ્તાના ખાડા એ લગભગ શહેરનો સળગતો પ્રશ્ન છે. જેટલી ઝડપે હવા સુગંધને તાણી જાય છે, એટલી ઝડપે હંસ દૂધ પાણી જુદા કરી દે છે. જેટલી ઝડપે ગૂગલ આપણને જે માગો એ ગોતી દે છે, તેનાથી ડબલ ઝડપે આપણા દેશના ડામર રોડ ધોવાઈ જાય છે. ડામર રોડને કાં તો બહુ તરસ લાગી રહી છે, જેથી તે વરસાદનું પાણી સંગ્રહી રહ્યો છે, યા તો ડામર રોડ બનાવનારાઓને વધુ ભૂખ લાગી હોય છે. શું રસ્તાને કોઈથી પ્રેમ થયો છે કે તે રાન રાન ને પાન પાન થઈને ફાટી પડે છે? નક્કી કાળ સર્પયોગ ડામરના રસ્તાને નડી રહ્યો છે કે દર ચોમાસે સીધા રસ્તા સર્પાકાર થઈ જાય છે. વાહનો જાણે કેબરે ડાન્સ કરતા હોય એ રીતે એના પર દોડે છે. ઉનાળાની ગરમીથી કંટાળીને કદાચ રસ્તાઓ ચોમાસે આળસુ થતા લાગે છે. કેટલાય શ્રમિકો ચાલીને ગુજરાતથી બીજા રાજ્યોમાં ગયા. કદાચ તેનું સૌથી વધુ દુઃખ આ રસ્તાને થયું હશે. આમ ખાબોચિયામાં ભરેલા પાણી એ કઠણ ડામર રોડના અશ્રુઓ જેવા લાગે છે. અતુલ વ્યંગમાં મને કહે છે કે આ રોડના ખાડા નથી, શાસકોના પેટના ખાડા છે. સુંદર કન્યાના ગાલમાં ખાડા પડે તો તેને ખંજન કહેવાય, અને સ્માર્ટ સિટીના રોડમાં ખાડા પડે તો એ લોકશાહીનું મનોરંજન કહેવાય. અષાઢમાં પડેલા રોડના ખાડા ભાદરવામાં કેટલાય જીવતાને પિતૃ બનાવશે એ નક્કી છે. 3 ખાડા વચ્ચે વિઘ્ન દોડની જેમ સ્કૂટર ચલાવતી વખતે જે તે વિસ્તારના કોર્પોરેટ ધારાસભ્ય કે મુખ્યમંત્રી માટે જે સુશોભિતો મનમાંથી નીકળે છે, તે લાંબે ગાળે જે તે રાજકારણીને રસ્તા ખાડા પરથી ખાડે નાખે છે. હું અને અતુલ ઢળતી સાંજે મોર્નિંગ વોક કરતા હતા. ત્યાં રોડ પર એક ખાડા પાસે અદ્ભુત દ્રશ્ય નજરે પીડ્યું. મુંડનધારી પિતા પુત્ર એક ખાડામાં કશુંક પધરાવી રહ્યા હતા. 4 કુટુંબીઓ ખાડા ફરતે રક્ષણ આપી રહ્યા હતા. અતુલથી રહેવાય નહીં. તેણે પૂછ્યું, કેમ રોડ ઉપર ખાડામાં શું પધરાવો છો? મુંડનધારી મહાશયે પાકેલા પપૈયા જેવું માવાવાળું મોં ખોલીને કીધું કે ભાઈ, બાપુજી 3 વર્ષ પહેલાં આ જ ખાડામાં પડીને પિતૃ થયા હતા. આજ શ્રાદ્ધમાં ભેળવા ખીર પૂરી એને જમાડી રહ્યા છે. આવી છે મોજભાઈ હળવા ફૂલ હાસ્યની.